वंदे मातरम बाल दोस्तों, आज हम देखेंगे कक्षा 2 विषय गुजराती। पाठ्य पुस्तक का नाम है बुलबुल। इमा चैप्टर 4 गिली गिली छू, जेमा आज आपणे सदे पोटी भरवाना छे। हवे पेज नंबर 35 ए आपणे जोई गया छे, पेज नंबर 36 ए पण आपणे जोई गया छे, पेज नंबर 37 पण आपणे જોઈ ગયા છે। હવે આજે આપણે પેજ નંબર 38 જોવાના છે। પેજ નંબર 38 પર આ પ્રશ્ન 10 છે ને, એ આપણે ગયા વિડિયોમાં જોઈ ગયા છે। તો આજે આપણે આ વાર્તાનું નામ છે વાંસરીવાળું, ત્યાંથી જોઈશું। હવે આ સરસ મજાની વાર્તા છે, એ આપણે આમ તો જોઈ ગયા છે, જ્યારે ટેક્સ્ટબુકમાં આ વાર્તા હતી ત્યારે આપણે જોઈ ગયા છે ને। હા, તો આજે આપણે આ વાર્તા પાછી જોવાના છે। તો કે પાઠ્યપુસ્તકમાં આપેલી વાર્તા વાંસરીવાળું શિક્ષકની મદદથી સાંભળો। તો ચાલો હવે આપણે આ વાર્તા જોઈએ। તમારા ટેક્સ્ટબુકમાં આ વાર્તા પેજ નંબર 20 ઉપર છે। તો ચાલો હવે આપણે વાર્તા જોઈએ। વાર્તાનું નામ છે વાંસરીવાળું। તો કે નદી કિનારે એક ગામ હતું, એ ગામમાં ઉંદરોનો ભારે ત્રાસ હતો। જ્યાં જુઓ ત્યાં ઉંદર જ ઉંદર, ઘરમાં એ ઉંદર ને આંગણામાં એ ઉંદર, રસોડામાં એ ઉંદર ને પરસારમાં એ ઉંદર, પેટીમાં એ ઉંદર ને કબાટમાં એ ઉંદર, મોટા ઉંદર ને નાના ઉંદર, જાડા ઉંદર ને પાતળા ઉંદર, કારા ઉંદર ને ઢોરા ઉંદર, બસ જ્યાં જુઓ ત્યાં ઉંદર જ ઉંદર। ઉંદરની ફોજ આખા ઘરમાં ફર્યા કરે, આખો દિવસ ચું ચું કર્યા કરે। હવે નદી કિનારે એક ગામ હતું ને, એ ગામમાં ઘણા બધા ઉંદરો હતા। તો કે એ ઉંદરો એટલો બધું નુકસાન કરતા હતા, જ્યાં જુઓ ને ત્યાં માત્ર ઉંદર જ દેખાતા હતા। હવે આગળ જોઈએ તો કે ઉંદરો તો બરણી પાડે, ભીંટોમાં એ કાણા પાડે, કપડાં ફાડી દૂચા કરે, કાગળ કાપી કૂચા કરે, ગામના લોકો બિચારા કરે શું, ન સુખે ખાઈ શકે, ન સુખે પી શકે, ન સુખે બેસી શકે, ન સુખે ઊંઘી શકે। આમ જાઓ ત્યાં ચું ચું ચું, તેમ જાઓ ત્યાં ચું ચું ચું, જ્યાં જાઓ ત્યાં ચું ચું ચું। આ ઉંદરો હતા ને, એ ગામના લોકોને ન શાંતિથી બેસવા દેતા હતા, ન શાંતિથી ખાવા દેતા હતા કે ન શાંતિથી ઊંઘવા દેતા હતા, જ્યાં જુઓ ત્યાં ચું ચું કર્યા કરતા હતા। એક દિવસની વાત છે, ગામમાં એક વાંસરીવાળો આવ્યો। હવે એક દિવસ ગામમાં કોણ આવે છે, તો કે વાંસરીવાળો આવે છે। એણે પીરો ડગલો પહેર્યો હતો, માથે લાલ ટોપી, લાંબા લાંબા વાળ ને ટૂંકી દાઢી। એ વાંસરી વગાડતું ગામમાં ફરવા લાગ્યું। લોકોએ પૂછ્યું, ભાઈ તારી વાંસરી કેવી, તો કે વાંસરીવાળો કહે કમાલ કરે એવી। હવે ગામના લોકો પૂછે છે કે તારી વાંસરી કેવી છે, તો કે કમાલ કરે એવી છે। લોકોએ કહ્યું, તો અમારું આટલું કામ કરને, અમે ઉંદરથી તાસી ગયા છે, અમને આ ઉંદરોના તાસથી છોડાવ। હવે ગામના લોકો પેલા વાંસરીવાળાને શું કહે છે કે તું અમારા માટે કામ કર, અમે આ ઉંદરથી ખૂબ જ કંટાળી ગયા છે, તું અમને આ ઉંદરથી છોડાવ, આ ઉંદરનો જે તાસ છે એનાથી તું અમને છોડાવ। વાંસરીવાળો કહે કામ તો કરું પણ બદલામાં 1000 રૂપિયા લઉં। હવે વાંસરીવાળાએ શું કીધું કે હું તમારું કામ તો કરી આપું પણ મારે એના બદલામાં 1000 રૂપિયા જોઈએ। ગામ લોકો કહે કબૂલ કબૂલ। વાંસરીવાળો ગામના પાડળે ગયો, રસ્તા વચ્ચે ઊભો રહ્યો ને ઊભો ઊભો વાંસરી વગાડવા લાગ્યો। શું કહે છે વાંસરીવાળો, તો ગામના પાડળે જાય છે અને રસ્તા વચ્ચે જ ઊભો રહી જાય છે અને ઊભો ઊભો એ વાંસરી વગાડવા લાગે છે। વાંસરીના સૂર
ગામમાં રેલાવા લાગ્યા. એ સાંભળીને બધા ઉંદરો ભેગા થવા લાગ્યા. હવે મોટા ને નાના, જાડા ને પાતરા બધા ઉંદરો આવવા લાગ્યા. જેમ પેલો વાંસળી વાળો વાંસળી વગાડે ને તેમ બધા જ ઉંદરો, નાના ઉંદર, જાડા ઉંદર, પાતરા ઉંદર, બધા જ ઉંદરો આવવા લાગ્યા. કોઈ ઉંદર નાચતા નાચતા આવ્યા તો કોઈ ઉંદર કૂટતા કૂટતા આવ્યા. વાંસળી વાળો આગળ ચાલ્યો, ઉંદરની ફોજ એની પાછળ પાછળ. એમ કરતા નદી આવી. વાંસળી વાળો નદીમાં ઉતર્યો, ઉંદરો પણ નદીમાં ઉતરવા લાગ્યા. વાંસળી વાળો નદીની સામે પાર ગયો પણ ઉંદર બધા પાણીમાં તણાઈ ગયા. વાંસળી વાળાએ શું કર્યું? વાંસળી વગાડતા વગાડતા નદીમાં ગયો, એની જોડે ઉંદર પણ ગયા. પછી વાંસળી વાળો સામે પારથી નીકળી આવ્યો અને પેલા ઉંદરો તો પાણીમાં તણાઈ ગયા. હવે ગામમાં એકે ઉંદર ન રહ્યો. ગામ લોકો ખૂબ રાજી થયા. બધાએ વાંસળી વાળાને શાબાશી આપી. વાંસળી વાળો કહે, લાવો 1000 રૂપિયા. લોકો કહે, આ તો બધી હસવાની વાતો, ઉંદર મારવાના કંઈ 1000 રૂપિયા હોય? હવે આ લોકો શું કહે છે? એને પૈસા આપતા નથી અને શું કહે છે કે ઉંદર મારવાના કંઈ 1000 રૂપિયા હોય? વાંસળી વાળો કહે, રૂપિયા આપો નહીં પસ્તાશો. શું કહે છે? તમે મને રૂપિયા આપો નહીં તો તમે પસ્તાશો. પણ ગામ લોકો ન માન્યા. વાંસળી વાળો કંઈ બોલ્યો નહીં. એણે કેડેથી વાંસળી કાઢી અને જુદા સૂરમાં વગાડવા માંડી. વાંસળી વાળો શું કરે છે પાછો? જ્યારે ગામના લોકો પૈસા નથી આપતા ત્યારે કંઈ કહેતો નથી, પણ પાછી વાંસળી કાઢી ને વગાડવા માંડ્યો. વાંસળીના સૂર હવામાં રેલાવા લાગ્યા ને ઘરમાં ઘરો ને ગામના ઘરોમાં ફેલાવા લાગ્યા. પછી તો પૂછવું જ શું, ઘરોમાંથી છોકરા બહાર આવવા લાગ્યા. નાના છોકરા આવ્યા ને મોટા એ આવ્યા. શું કરે છે વાંસળી વાળો? જેમ જેમ વાંસળી વગાડે ને તેમ ગામના જે ઘરોમાં બધા છોકરા હશે ને એ બધા બહાર આવવા લાગ્યા. નાના છોકરા પણ આવ્યા અને મોટા છોકરા પણ આવ્યા. કોઈ નાચતા આવ્યા ને કોઈ કૂદતા આવ્યા. જે રીતે પેલા ઉંદર આવ્યા હતા ને નાચતા કૂદતા, એવી રીતે આ બધા છોકરા પણ નાચતા કૂદતા આવ્યા. વાંસળી વાળો વાંસળી વગાડતો નડી તરફ ચાલ્યો. ગામ લોકો કહે, એ છોકરા ઊભા રહો. પણ છોકરા ઊભા રહે તો ને, એ તો બધા નડી તરફ જ ચાલ્યા જાય. જ્યાં જ્યાં પેલો વાંસળી વાળો જાય ને એની પાછળ પાછળ છોકરા જવા માંડ્યા. અને વાંસળી વાળો તો નડી તરફ ચાલતો હતો એટલે બધા છોકરા પણ નડી તરફ ચાલવા લાગ્યા. હવે ગામના લોકો ગભરાયા. એમને ચિંતા થઈ કે બધા છોકરા પાણીમાં ડૂબી જશે. તો 1000 રૂપિયા લઈ એ દોડ્યા અને વાંસળીવાળા પાસે આવીને કહે, ભાઈ વાંસળીવાળા, લે તારા 1000 રૂપિયા, અમને અમારા છોકરા પાછા. અને વાંસળીવાળાએ વાંસળી વગાડવાની બંધ કરી. હવે પેલા 1000 રૂપિયા આપી દે છે ગામના લોકો. જ્યારે એના છોકરા બધા નદી તરફ જતા હોય એટલે શું કહે છે કે લે આ તારા 1000 રૂપિયા, પણ આ તારી વાંસળી વગાડવાની બંધ કર. ગામના લોકો પાસેથી 1000 રૂપિયા લીધા. એણે બધા છોકરાને પાછા સોંપ્યા. એ વાંસળી વગાડતો ચાલી નીકળ્યું. તો અહીંયા આપણી વાર્તા પૂરી થાય છે. તો હવે પછી આ આગળ 39 પેજ છે ને, તો હવે પછીના વિડીયોમાં આપણે જોઈશું. જે આપણે અત્યારે વાર્તા જોઈ ને એના આધારે પ્રશ્નોના જવાબ છે તે હવે પછીના વિડીયોમાં આપણે જોઈશું.